મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં સ્વાધ્યાય 12.2ની ગણતરી કરવાની છે. અગાઉના પિરિયડમાં આપણે 12.1 અને 12.2ની ગણતરી કરી હતી, હે ને. હવે આપણે આ જ સજાતીય પદને ગોઠવીને તેનું સાદું રૂપ એટલે કે સરવાળા કરવાના, બાદબાકી કરવાની ગણતરી કરવાની છે, બરાબર. તો પહેલો પ્રશ્ન એવો છે કે સજાતીય પદ સાથે ગોઠવી સાદું રૂપ આપો. સજાતીય એટલે કે જેના ચલ સરખા હોય ને તે બધા પદને એક સાથે લઈને પછી તેના ઉપર સાદું રૂપ કરવાનું. એટલે હવે 1 by 1 આપણે એની ગણતરી કરીશું. તો પહેલો દાખલો છે 21b ઓછા 32 વત્તા 7b ઓછા 20b. તો આમાં સજાતીય પદ કોણ કોણ છે, કઈ કઈ સંખ્યા સાથે આવશે? તો જેની ચલની કિંમત સરખી છે એટલે કે 21b, 7b ઓછા 20b, આ બધા સજાતીય પદ છે એટલે બધાને આપણે સાથે લેવા પડે. અને છેલ્લે કોણ રહેશે એકલું? તો ઓછા 32, બરાબર છે. એવી રીતે બીજા દાખલામાં જો અહીંયા ઝેડનો વર્ગ, 13z નો વર્ગ, 5z, 7z નો 3 ઘાત, 15z, આમાં બધી સંખ્યા ઝેડ સાથે જોડાયેલી છે એટલે આમાં બધામાં ચલ સરખા છે એટલે બધા જ સજાતીય પદ છે, બરાબર છે. ત્યારબાદ અહીંયા પી ક્યુ એ તો ચલ આપેલું જ છે. ત્યારબાદ જો અહીંયા 3a, 2b, ab, 3ab, b a, એટલે આમાં b વાળા પદ સાથે આવશે, પછી a વાળા પદ સાથે આવશે અને પછી a અને b વાળા પદ સાથે આવશે, બરાબર. એટલે કે સજાતીય પદોમાં ચલની કિંમત સરખી હોય ને તેવી સંખ્યા સાથે લઈને એની સરવાળા અને બાદબાકીની ગણતરી કરવાની. તો ચાલો આપણે પહેલો દાખલો ગણીએ. પહેલો દાખલો છે 21b ઓછા 32 વત્તા 7b ઓછા 20b. તો 21b વત્તા 7b ઓછા 20b વત્તા ઓછા 32. હવે આ જે સજાતીય પદ છે ને એનું સાદું રૂપ કરી લેવાનું પહેલાં. તો 21b અને 7b સરવાળો કરવાનો એ બંનેનો એટલે 28b ઓછા 20bની બાદબાકી એટલે 28માંથી 20 જાય તો 8b, બરાબર. પછી આ જે 32 છે ઓછા એ તો એવા ને એવા એટલે આપણો જવાબ શું આવશે? એકવાર અહીંયા વત્તા અને અહીંયા ઓછા છે તો વત્તા ઓછા એટલે જવાબ આવશે આપણો 8b ઓછા 32. એટલે પહેલાંનો સાદું રૂપ શું આવ્યું? જવાબ 8b ઓછા 32. ત્યારબાદ બીજો દાખલો ઓછા ઝેડનો વર્ગ વત્તા 13z નો વર્ગ ઓછા 5z વત્તા 7z નો 3 ઘાત ઓછા 15z. તો ઓછા ઝેડનો વર્ગ વત્તા 13z નો વર્ગ ઓછા 5z વત્તા 7zની 3 ઘાત અને ઓછા 15z. તો હવે અહીંયા દરેકમાં ઘાતમાં સૌથી મોટી ઘાત કઈ છે? તો 3 ઘાત એટલે એને પહેલાં લીધું છે, જો દેખાય છે 7zની 3 ઘાત વત્તા વર્ગવાળી લેવાની. તો વર્ગવાળી એટલે બે ઘાતવાળી સંખ્યા કઈ છે? આરે ઓછા ઝેડનો વર્ગ અને વત્તા 13zનો વર્ગ. તો જો અહીંયા લખ્યું છે ઓછા વર્ગ એટલે કે 1 ઝેડનો વર્ગ એટલે આ જ ઝેડનો વર્ગ, પછી 13zનો વર્ગ, પછી 1 ઝેડવાળી સંખ્યા એટલે 5z અને 15z એટલે લખ્યા ઓછા 5z ઓછા 15z. હવે 7zની 3 ઘાતની જોડે બાદબાકી કે સરવાળો કરવા બીજી કોઈ સંખ્યા નથી એટલે એવી ને એવી સંખ્યા મૂકી. પછી અહીંયા 1 અને આ 13 વત્તા ઓછા એટલે 13માંથી 1 જાય એટલે 12zનો વર્ગ ઓછા અહીંયા ઓછા વત્તા થઈ જશે એટલે 15 ને 5 20. મોટી સંખ્યાનું નિશાન એટલે ઓછા કરવાના વત્તા પણ લખવાના ઓછા 20z, બરાબર છે. એટલે બીજાનો જવાબ આવ્યો 7zની 3 ઘાત વત્તા 12zનો વર્ગ ઓછા 20z. ત્યારબાદ p ઓછા કૌંસમાં p ઓછા q કૌંસમાં q ઓછા p. હવે અહીંયા p પછી પીમાં ઓછા ક્યુ ઓછા 12 હોય તો અંદરનું નિશાન બદલાઈ જાય, બરાબર. 12 ઓછાની નિશાની હોય તો કૌંસના અંદરની સંખ્યા નિશાન બદલાઈ જાય એટલે અહીંયા ઓછા તો અંદર થઈ જશે વત્તા. પછી ફરી અહીંયા ઓછા અંદરની નિશાન બદલાઈ જાય એટલે વત્તા થઈ જાય. વત્તા પી સાથે લઈ લીધા અને ક્યુ સાથે લઈ લીધા. એકવાર વત્તા એકવાર ઓછા ઉડી જાય એટલે અહીંયા શું રહ્યું બાકી? ફક્ત પી. એવી રીતે અહીંયા ક્યુમાં એકવાર વત્તા એકવાર ઓછા ઉડી ગયા, રહ્યું ક્યુ એટલે જવાબ આવશે પી ઓછા ક્યુ. ચાલો ત્યારબાદ ચોથો દાખલો 3a ઓછા 2b ઓછા ab ઓછા a ઓછા b ab. 3ab b અને a આમાં કયા ચલ છે? a b અને ab, a b અને ab, a b અને ab, બરાબર છે. એટલે પહેલાં a વાળા સાથે લઈ લેવાના, પછી bb વાળા સાથે લઈ લેવાના અને પછી છેલ્લામાં આવશે ab વાળા, હે ને, સજાતીય પદ સાથે લઈ લેવાના. એટલે જો અહીંયા લખ્યું છે 3a ઓછા a, આ બધું આખું આ જે પહેલું કૌંસ છે બધું a વાળું છે. પછી બીજું કૌંસ છે તે આખું b વાળું છે, 2b b b, હે ને.
પછી અહીંયા ત્રીજું કૌંસ છે તે બધું AB ઓછા AB વાળું છે બરાબર. એટલે જો અહીંયા ત્રણે આ એ ઓછા ઓછા વત્તા થઈ જાય એટલે આ એક અને આ એક એટલે બે થઈ ગયા. એટલે પહેલાં કૌંસનું સોલ્યુશન કેટલું આવશે 3A ઓછા 2A. પછી વત્તા બીજા કૌંસમાં ઓછા 2B અને B વત્તા છે એટલે 2B થઈ ગયા. અને અહીંયા બધું ઉડી જશે. જો અહીંયા આ એક છે અહીંયા આ એક છે એટલે A અને આ AB એટલે 2AB થયા. ઓછા 2AB વત્તા 3AB એટલે શું આવશે 1AB જવાબ આવશે બરાબર છે. એવી જ રીતે પાંચમો અને છઠ્ઠો દાખલો છે ને તે તમારે હોમવર્કમાં જાતે ગણવાનો છે. હવે બીજો દાખલો છે તે પર સરવાળો કરો છે. પહેલામાં સજાતે પદોનું સાદું રૂપ હતું, બીજા દાખલામાં સરવાળો કરવાનો છે અને પછી ત્રીજા દાખલામાં બાદબાકી આવશે. ચાલો જુઓ. હવે અહીંયા છે 3mn ઓછા 5mn 8mn અને ઓછા 4mn. અહીંયા બધી એક એક સંખ્યા આપી છે. આ બધાનો સરવાળો કરવાનો એટલે બધાના જોડે સરવાળાનું નિશાન લાગ્યું છે. હવે જુઓ 3mn ઓછા 5mn 8mn અને ઓછા 4mn. એટલે અહીંયા જે વત્તા વત્તા છે તે પહેલાં આપણે સાથે કરી લઈએ બરાબર. 3 અને 8 તો 3 ને 8 કેટલા થયા 11mn. ઓછા 5 અને ઓછા 4 તો ઓછા ઓછા વત્તા 4 અને 5 ઓછા 9mn બરાબર. હવે એકવાર વત્તા અને એકવાર ઓછા તો વત્તા ઓછા ઓછા અને મોટી સંખ્યા તો વત્તામાં છે એટલે નિશાન વત્તાનું થઈ જાય. એટલે 11માંથી 9 જાય તો 2mn એનો જવાબ આવશે. ત્યારબાદ બીજો દાખલો છે જુઓ બરાબર. t ઓછા 8tz 3tz z ઓછા t. એટલે આ એક પદ છે, આ એક સંખ્યા છે, આ એક સંખ્યા છે અને આ એક સંખ્યા છે બરાબર છે. આ એક આખી સંખ્યા છે બરાબર. એટલે જો અહીંયા વત્તાનું નિશાન પછી 3tz ઓછા z વત્તા z ઓછા t. એટલે હવે અહીંયા સજાતીય પદ સાથે લઈ લેવાના. t ઓછા t વત્તા z ઓછા z ઓછા tz વત્તા 3tz બરાબર છે. આ ત્રણ સંખ્યાવાળો ચલની કિંમતવાળો કૌંસ સાથે લઈ લેવાનો, tt વાળો કૌંસ સાથે લેવાનો અને zz વાળો કૌંસ સાથે લેવાનો. એટલે અહીંયા ઓછા ઓછા તો 0 થઈ જશે. અહીંયા ઓછા ઓછા 0 અને આ ઓછા વત્તા ઓછા 8માંથી 3 જાય તો ઓછા 5tz એટલે જવાબ આવશે ઓછા 5tz. ત્રીજો દાખલો ઓછા 7mn વત્તા 5 12mn વત્તા 2 9mn ઓછા 8 ઓછા 2mn ઓછા 3. હવે આમાં પણ જે સજાતીય પદ છે તે સાથે લઈ લેવાના. એમાં આવશે ઓછા 7mn વત્તા 12mn વત્તા 9mn ઓછા 2mn. આ બધા જ સજાતીય પદ સાથે લઈ લીધા. હવે ચલ વગરની સંખ્યા બાકી રહે એટલે વત્તા 5 વત્તા 2 ઓછા 8 ઓછા 3 બરાબર છે. એટલે આ એક કૌંસ અને આ એક કૌંસ. હવે આ કૌંસને છોડો. 7 12 9 અને 2 એટલે એ લોકોનામાં જો 21mn આવ્યું. જો 7 ને 2 12 અને 7 19 19 અને 2 21mn ઓછા 9mn. એટલે આમાં 21માંથી 9mn જાય એટલે 12mn અને એવી રીતે 5 ને 2 7 અને 8 ને ઓછા ઓછા વત્તા થાય એટલે 8 ને 3 11. 7માંથી 11 ના જાય એટલે ઓછા 4 એટલે જવાબ આવશે આપણો 12mn ઓછા 4. ચલો ચોથો દાખલો. a વત્તા b ઓછા 3 b ઓછા a વત્તા 3 a ઓછા b વત્તા 3. આ ત્રણેયનો ફરી સરવાળો કરવાનો. એટલે આ જે એક છે સંખ્યા વત્તા બીજી સંખ્યા વત્તા ત્રીજી સંખ્યા બરાબર. એટલે ત્રણેય સંખ્યાનો સરવાળો થયો. હવે a વાળી સંખ્યા સાથે b વાળી સંખ્યા સાથે અને પછી ab વગરની સંખ્યા સાથે. એટલે સજાતે પદો સાથે થઈ ગયા જો દેખાય છે તમને. ત્યારબાદ સજાતીય પદ સાથે થઈ જાય એટલે એને કૌંસનું સોલ્વ કરો. a 2a આ ઓછા a એટલે 2માંથી 1 જાય તો a. એવી રીતે bનો છોડો કૌંસ b અને b ઓછા b એટલે ફરી એક b રહ્યું. હવે અહીંયા ઓછા 3 3 ને 3 6 6માંથી 3 જાય તો 3 અને મોટી સંખ્યાનું નિશાન વત્તાનું છે એટલે કરવાની બાદબાકીને નિશાની મોટા સંખ્યાની. એટલે જવાબ આપણને મળ્યો a વત્તા b વત્તા 3. ચલો હવે પાંચમો દાખલો જુઓ. 14x વત્તા 10y ઓછા 12xy ઓછા 13 બરાબર છે. એટલે આ એક આખી સંખ્યા છે. એની જોડે વત્તા 18 ઓછા 7x ઓછા 10y વત્તા 8xy આ એક બીજી સંખ્યા છે. અને છેલ્લી છે ઓછા 4xy એટલે વત્તા 4xy. એટલે આ ત્રણ કૌંસ થયા. એ ત્રણેય કૌંસને સજાતે પદ સાથે લાવી દો. એટલે 14x ઓછા 7x પછી વત્તા 10y ઓછા 10y
પછી 12xy ઓછા 8xy વત્તા 4xy રહ્યું કોણ 13 અને 18 બરાબર 13 ઓછા 13 અને 18 એટલે હવે સંખ્યા આપણી કઈ આવશે 14માંથી 7 જાય એટલે 7x 10માંથી 10y જાય એટલે કંઈ નહીં y પછી 12xy અને 8 વત્તા 4 એટલે 8 ને 4 12 અને આ ઓછા 12 અને વત્તા 12 ઉડી જાય એટલે xy અને વત્તા ઓછા 13માંથી 18 જાય એટલે 5 એટલે જવાબ આપણો આવશે 7x વત્તા 5 છઠ્ઠો દાખલો 5m ઓછા 7n આ એક સંખ્યા વત્તા 3n 4m વત્તા 2 આ બીજી સંખ્યા વત્તા 2m ઓછા 3mn ઓછા 5 આ ત્રીજી સંખ્યા હવે શું કરીશું આપણે બીજો સ્ટેપ કયો આવશે સજાતીય પદ સાથે લાવવાનું બરાબર એટલે આ સંખ્યામાં 5m બીજી સંખ્યામાં ઓછા 4m ત્રીજી સંખ્યામાં 2m સજાતીય પદ સાથે આવી ગયા એવી રીતે n વાળી સંખ્યા વત્તા 7n પછી વત્તા 3n બરાબર છે અહીંયા તો કોઈ n વાળું છે જ નહીં એટલે 7n ઓછા વત્તા 3n પછી 3mn પછી 2 ઓછા આ 2 અને આ 5 હવે 7n ઓછા 4n વત્તા ઓછા 4n ઓછા 3mn ઓછા 3 હવે 7માંથી 4 બાદ કરો એટલે 3m ઓછા 4n તો છે જ ઓછા 3mn અને ઓછા 3 એટલે આ છઠ્ઠા સંખ્યાનો જવાબ પછી 7મો દાખલો 4x વર્ગ y ઓછા 3xy વર્ગ ઓછા 5xy વર્ગ 5x વર્ગ y હવે ચારેય સંખ્યાનો સરવાળો કરવાનો 4x વર્ગ y ઓછા 3xy વર્ગ આમાં શું કરીશું x વર્ગ y એ સંખ્યા સાથે લાવીશું બરાબર છે એટલે જુઓ 4x વર્ગ y વત્તા 5x વર્ગ y વત્તા ઓછા 3xy વર્ગ ઓછા 5xy વર્ગ હવે અહીંયા 4 અને 5 9x વર્ગ y અને અહીંયા 3 ને 5 8xy વર્ગ ચાલો એવી રીતે 8મો દાખલો 3pq વર્ગ ઓછા 4pq વત્તા 5 ઓછા 10p વર્ગ q વર્ગ 15 વત્તા 9pq વત્તા 7p વર્ગ q વર્ગ હવે આમાં p વર્ગ q વર્ગ p વર્ગ q વર્ગ p વર્ગ અને q વર્ગ એ સંખ્યા સાથે લઈ દઈશું આપણે જો અહીંયા દેખાય છે 3p વર્ગ q વર્ગ ઓછા 10p વર્ગ q વર્ગ વત્તા 7p વર્ગ અને q વર્ગ આપણે સરવાળો કરવાનો છે એટલે સરવાળાનું નિશાન બીજા કૌંસમાં આવશે જો pq વાળી સંખ્યા એટલે આ એક સંખ્યા આવશે 9pq વાળી સંખ્યા આવશે બરાબર હવે p અને q માં તો ખાલી આ બે જ સંખ્યા છે ઓછા 5 4pq વત્તા 9pq પછી 5 15 એટલે જો અહીંયા લખ્યું છે વત્તા 5 વત્તા 15 બસ હવે સોલ્યુશન કરવાનું છે સોલ્વ કરવાનું છે 3p વર્ગ q વર્ગ ઓછા 10p વર્ગ એટલે આ બંનેનો શું કરવાનું જો 10 અને આ 3 10માંથી 3 જાય તો ઓછા 7 કારણ કે 3 પહેલાં છે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા છે એટલે આગળ ઓછાનું નિશાન આવે ને એટલે ઓછા 7p વર્ગ q વર્ગ વત્તા 7p વર્ગ q વર્ગ તો છે જ એટલે એકવાર ઓછા એકવાર વત્તા ઉડી જશે બરાબર ત્યારબાદ અહીંયા ઓછા 4pq 9pq ઓછા વત્તા ઓછા 9માંથી 4 જાય તો 5pq અહીંયા વત્તા 5pq છે બરાબર વત્તા 15 અને 5 20 એટલે જવાબ આપણો આવશે 5pq વત્તા 20 હવે 9 અને 10 આવી રીતે તમારે જાતે હોમવર્કમાં કરવાનો છે ચાલો હવે ત્રીજો દાખલો છે હવે એમાં બાદબાકી કરવાની છે બરાબર બીજા દાખલામાં સરવાળો હતો ત્રીજા દાખલામાં બાદબાકી y વર્ગમાંથી ઓછા 5y વર્ગ બાદ કરો હવે બાદબાકીમાં શું થશે બાદબાકીમાં ઓછા સાથે થાય ને તો વત્તા થઈ જાય હે ને એટલે y વર્ગ ઓછા વત્તા 5y વર્ગ એટલે જવાબ આવશે 5 અને અહીંયા 6y વર્ગ પહેલાંનો જવાબ એ તો બીજો દાખલો ઓછા 12xy માંથી 6xy બાદ કરો એટલે જો અહીંયા પણ એવું થશે ઓછા વત્તા એટલે 12 અને 6 18 પણ નિશાન શેનું આવશે મોટી સંખ્યા તો મોટી સંખ્યા 12 છે ને તો ઓછાનું નિશાન છે એટલે ઓછા 18xy ત્રીજો દાખલો a વત્તા b માંથી a ઓછા b હવે a વત્તા b ઓછા a ઓછા b હવે બરાબર ધ્યાનથી જુઓ a વત્તા b આ પહેલો કૌંસ છે અહીંયા ઓછા છે બહાર જ્યારે ઓછા હોય તો કૌંસની અંદરની બધી નિશાનીઓ વિરુદ્ધ થઈ જાય એટલે અહીંયા જે ઓછા છે ને એ વત્તા થઈ ગયા બરાબર એટલે એકવાર વત્તા અને એકવાર ઓછા ઉડી જશે એટલે રહેશે શું આ b અને આ b એટલે b વત્તા b 2b થઈ જશે બરાબર છે પછી ચોથો દાખલો ચોથા દાખલામાં શું છે અહીંયા b છે
કૌંસમાં 5 ઓછા એમાંથી એ બી ઓછા 5 એટલે બી 5 ઓછા એ બી ઓછા 5 એટલે 5 અને આ બીનો ગુણાકારનો સંબંધ છે એટલે ગુણાકાર કરવાનો 5b ઓછા બી એ ઓછા એ બી. હવે અહીંયા ધ્યાનથી જુઓ, અહીંયા 12 ઓછા છે ને એટલે અંદરના કૌંસની નિશાન બદલી જશે એટલે ઓછાનું અહીંયા વત્તા થઈ જશે એટલે એ બી વત્તા 5a. હવે 5b 5a વત્તા ઓછા એ બી અને બી એ 5a 5b વત્તા એક અહીંયા ને એક અહીંયા એટલે 2ab એટલે જવાબ આવશે આપણો 5a વત્તા 5b ઓછા 2ab. પાંચમો દાખલો 4m² ઓછા 3mn વત્તા 8માંથી ઓછા m² વત્તા 5mn બાદ કરવાનું છે. અહીંયા બાદબાકીનું નિશાન, જ્યારે બાદબાકીનું નિશાન હોય ને ત્યારે કૌંસની અંદરની બધી નિશાનો વિરુદ્ધ થશે. બરાબર જોજો, આ પહેલો કૌંસ તો જેવો છે એવો ને એવો જ છે, અહીંયા ઓછા છે બરાબર એટલે વત્તા, અને અહીંયા ઓછા એમ છે એટલે અહીંયા વત્તા થઈ ગયા, અને અહીંયા વત્તા 5mn હતા એના ઓછા થઈ ગયા, વિરુદ્ધ થઈ જાય, ઓપોઝિટ થઈ જાય નિશાન. એટલે 4m² ઓછા 3mn વત્તા 8 વત્તા m² ઓછા 5mn. હવે અહીંયા શું કરીશું આપણે? બીજું સ્ટેપ સજાતીય પદ સાથે લાવવાનું એટલે 4m² વત્તા m² વત્તા ઓછા 3mn ઓછા 5mn વત્તા 8 4 અને 5m². હવે આને સોલ્વ કરતાં ઓછા ઓછા વત્તા થઈ જશે એટલે ઓછા 8mn વત્તા 8 એટલે આપણો જવાબ આવશે 5m² ઓછા 8mn વત્તા 8. ચાલો ત્યારબાદ છઠ્ઠો દાખલો 5x ઓછા 10માંથી ઓછા x² વત્તા 10x ઓછા 5 બાદબાકી કરવાની. તો જેવું કીધું ને કે જ્યારે બહાર બાદબાકીની નિશાની હોય તો અંદરની નિશાન વિરુદ્ધ થઈ જાય એટલે અહીંયા ઓછા x² છે તો વત્તા x², અહીંયા વત્તા 10 છે તો ઓછા 10x, અને અહીંયા ઓછા છે તો વત્તા થઈ જશે. ખ્યાલ આવ્યો? હવે સજાતીય પદ સાથે લઈશું. x² એકલો છે એટલે એને પહેલાં લઈ લઈશું, પછી 5x ઓછા 10x બરાબર, પછી વત્તા ઓછા 10 વત્તા 5, x² તો એમને એમ જ રાખીશું. 5માંથી 10 ઓછા 5x ઓછા 10 અને 5 ઓછા 10 અને વત્તા 5 એટલે ઓછા 5. જવાબ આવશે આપણો x² ઓછા 5x ઓછા 5. એ જ રીતે સાતમો અને આઠમો દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે. ચોથા દાખલામાં તમને આપ્યું છે એ અને બી દાખલો આપ્યો છે. એમાં શું આપ્યું છે? x² વત્તા xy વત્તા yના વર્ગમાં શું ઉમેરવાથી 2x² વત્તા 3xy મેળવી શકાય? આ એક સંખ્યા આપી છે ને એક જવાબ આપેલો છે, તમને બીજી સંખ્યા શોધવાની કહી છે કે આ સંખ્યામાં તમે કઈ સંખ્યા ઉમેરશો તો તમારો જવાબ 2x² અને વત્તા 3xy થશે. તો આપણે એની ગણતરી કરીએ. જુઓ 2x² વત્તા 3xy એટલે આ જવાબ છે, એમાંથી આ પ્રશ્ન આપણે બાદ કર્યો છે. જો દેખાય છે x² વત્તા xy વત્તા y² એટલે અહીંયા આપણને ઉમેરવાનું કીધું છે. અહીંયા જવાબ છે અને આ પ્રશ્ન છે. હજી અહીંયા વચ્ચે કઈ સંખ્યા આની જોડે ઉમેરવાથી તમને આ જવાબ મળે? હવે જ્યારે ઉમેરવાનું કહે ને તો આપણે એનું ઊંધું કરી નાખવાનું, એટલે કે બાદબાકી કરવાની. એટલે જવાબની જોડે સંખ્યામાંથી બાદ કરવાની એટલે આપણને પ્રશ્ન મળશે. એટલે 2x² વત્તા 3xy ઓછા x² ઓછા xy ઓછા y² બરાબર છે. હવે જુઓ 2x² પછી આ ઓછા x² ચલવાળી સંખ્યા સાથે વત્તા 3xy ઓછા xy અને આ ઓછા y² એટલે 2x² x એટલે બાદબાકી થાય એટલે 1x² પછી આ y² 3માંથી 1 જાય એટલે 2xy એટલે આ બીજી સંખ્યા કઈ હશે? એટલે કે આ જે આપ્યું છે ને x² વત્તા xy અને વત્તા yના વર્ગમાં કઈ સંખ્યા ઉમેરવાથી આ જવાબ મળે? તો આપણને આ સંખ્યા x² y² અને 2xy આ બંને સંખ્યાનો સરવાળો કરીને ત્યારે આપણને આ જવાબ મળે. આ એનો દાખલો છે. હવે ક્વેશ્ચન નંબર 4નો બી તમારે જાતે આના જેવો જ દાખલો છે, તમારે જાતે ગણવાનો છે. પછી પ્રશ્ન 5નો એ. પ્રશ્ન 5માં શું આપ્યું છે? 3x² ઓછા 4y² વત્તા 5xy વત્તા 20માંથી શું લઈ લેવાથી એટલે બાદ કરવાથી ઓછા x² ઓછા y² વત્તા 6xy વત્તા 20 મેળવી શકાય? હવે આપણે ઉપરના દાખલામાં ઉમેરવાનું હતું એટલે બાદબાકી કરી. હવે અહીંયા બાદબાકી કરવાની છે તો આપણે તેને ઉમેરવું પડશે. તો જુઓ 3x² ઓછા 4y² 5x વત્તા 20 વત્તા x² y² ઓછા 6x એટલે અહીંયા 12 ઓછા એટલે વત્તાનું ઓછા થઈ જશે ઓછા 20. હવે સજાતીય પદ સાથે લઈ દેવાના 3x² x²
ઓછા 4y² વત્તા y², પછી 5xy ઓછા 6xy વત્તા 20 અને આ ઓછા 20. હવે સોલ્વ કરવાનું. 3 અને 1 4x² ઓછા વત્તા ઓછા એટલે 4માંથી આ એક વાત કરો એટલે ઓછા 3y², 5માંથી 6 જાય એટલે ઓછા 1xy અને આ 20માંથી 20 જાય તો 0. એટલે આપણો જવાબ આવશે 4x² ઓછા 3y² ઓછા xy. ચાલો હવે આપણે છઠ્ઠા દાખલાનો બીજો દાખલો ગણાવું છું. પહેલો તો તમારે આ 5મા જેવો જ ગણવાનો છે એટલે એ જાતે ગણવાનો, બી હું તમને સમજાવું છું. જુઓ 4 વત્તા 3x અને 5 ઓછા 4x વત્તા 2x² સરવાળામાંથી 3x² ઓછા 5x અને ઓછા x² વત્તા 2x વત્તા 5નો સરવાળો બાદ કરો. એટલે આપણે શું કરવાનું, પહેલાં આ બંનેનો સરવાળો કરવાનો, એનો જે જવાબ આવે તે, અને પછી આ બેનો પણ સરવાળો કરવાનો, એનો જે જવાબ આવે તે. બંનેના જવાબની શું કરવાની છે, બાદબાકી કરવાની. એટલે પહેલાં આપણે આ દાખલાનો સરવાળો કરવો પડે, આ દાખલાનો પણ સરવાળો કરવાનો, જે જવાબ આવે તેને બંનેના જવાબની શું કરવાની છે, બાદબાકી. એટલે આપણે આમાં 3 દાખલા ગણવાના છે. ચાલો ગણીએ. 4 વત્તા 3x વત્તા 5 ઓછા 4x વત્તા 2x². પહેલાં આપણે આ બંનેનો સરવાળો કરીશું. એટલે સરવાળો કરતાં આપણને જવાબ શું મળે છે, જો અહીંયા હવે આ બધું તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. સજાતે પદ સાથે રાખવાના હે ને. એટલે જો 4 વત્તા 5 3x ઓછા 4x અને વત્તા 2x². 4 ને 5 9 વત્તા 3માંથી 4 જાય એટલે ઓછા x અને આ 2x² તો છે જ એટલે 9 વત્તા ઓછા ઓછા એટલે x વત્તા 2x². આ બંનેના સરવાળાનો જવાબ કેટલો આવ્યો, જવાબ એ કેટલો આવ્યો છે આપણને મળ્યો 9 ઓછા x વત્તા 2x. હવે બીજો દાખલો ગણીએ. 3x² ઓછા 5x ઓછા x² વત્તા 2x અને 5નો ફરી સરવાળો કરીએ. તો સરવાળો કરીએ ને તો જો એમાં પણ સજાતે પદ સાથે લાવી દેવાના. 3x² ઓછા x² ઓછા 5x વત્તા 2x અને આ 5, 3 અને આ x જો છે ને 3માંથી 1 જાય એટલે 2x², પછી ઓછા 5x વત્તા 2x એટલે 5માંથી 2 જાય એટલે ઓછા 3x અને આ 5. એટલે આપણો બીજાનો જવાબ કેટલો આવ્યો, 2x² ઓછા 3x વત્તા 5. હવે આપણને આ જવાબ 2 મળ્યો. બરાબર. આ બીજો દાખલો ગણ્યો. આ પહેલાંનો જવાબ, આ બીજાનો જવાબ. આ બંનેના સરવાળાનો જે જવાબ આવ્યો ને એની હવે આપણે ત્રીજામાં બાદબાકી કરવાની છે. આ બે જવાબ લઈને બાદબાકી કરીએ. તો જુઓ, પહેલાંનો જવાબ 9 ઓછા x વત્તા 2x², 2x² ઓછા 3x અને વત્તા 5માંની બંનેની બાદબાકી કરવાની. એટલે આપણને જવાબ કેટલો મળશે, 2x ઓછા 4. અહીંયા આપણે 12.2 પૂરું થાય છે અને તમારે આની ગણતરી નોટબુકમાં ગણી લેવાની છે અને સ્વાધ્યાય પોથીની જે PDF મોકલીશું ને તે તમારે સ્વાધ્યાય પોથીમાં લખવાની રહેશે.